स्वाध्याय 4.1 નો એક્ઝામ્પલ બીજો આપણે શીખીશું. દાખલો મિત્રો અહીંયા હું દર્શાવું છું, તમે જોઈ શકશો. આપેલા ચાર મૂળાક્ષરોમાંથી દરેક વખતે માત્ર બે મૂળાક્ષરોનો ઉપયોગ કરી અને આપેલા રેખાના શક્ય એટલા નામ આપો. અહીં તમે ધ્યાન આપશો મિત્રો, અહીંયા આકૃતિ છે. અહીં મૂળાક્ષર એ બી સી ડી એક રેખા આપી છે, એના ઉપર ચાર બિંદુ છે એ બી સી અને ડી. અહીંયા મૂળાક્ષર કયા છે એટલે રેખા ઉપરના બિંદુઓ છે. હવે આપણે બે મૂળાક્ષરનો ઉપયોગ કરવાનો છે. કેટલા મૂળાક્ષર? બે. બે મૂળાક્ષરનો ઉપયોગ કરી અને શક્ય એટલા આના નામ આપવાના છે. તો આપણે અહીંયા જોઈ લઈશું. તો પ્રથમ આપણે ધારો કે એ મૂળાક્ષરનો ઉપયોગ કરીએ છીએ, એ મૂળાક્ષરનો, અને એમાંથી રેખા આપણે બનાવીએ છીએ. કેટલી બને છે જોઈએ. તો અહીંયા એક બનશે એ બી. કોઈ કે સાહેબ બીજી બની શકે તો કે હા, એ થી સી સુધીની બનશે. ત્રીજી પણ બની શકશે એ થી શરૂઆત કરી અને ડી સુધીની. તો અહીંયા મિત્રો ત્રણ રેખાઓ એ બિંદુમાંથી બનશે, એક બે અને અહીંયા ત્રણ. તો આપણે કહી શકીશું કે એ બિંદુમાંથી એ થી ડી રેખા બને છે. ઓકે, અહીંયા આપણે દર્શાવી દઈશું. તો એ થી ડી ઈડી, તો અહીંયા ગમે તે જગ્યાએ આપણે એ બિંદુ દર્શાવી દઈશું. તો અહીંયા દર્શાવીશું એ અને આને કહીશું આપણે ડી. ઓકે, અહીંયા બે બિંદુ આપણે દર્શાવીશું, એક આ બિંદુ બરાબર અને એક આ બીજું બિંદુ. ઓકે ચલો, એવી રીતે અહીંયા પણ આપણે એ થી સી માપ લીધું એટલે અહીંયા એ બિંદુ અને અહીંયા સી બિંદુ. તો આને પણ આપણે નામ આપી દઈશું એ સી રેખા. ચલો, એ પ્રમાણે આ એ બી છે તો અહીંયા એક બિંદુ આપણે લઈશું એ, અહીંયા એક લઈશું બી. તો આને પણ આપણે નામ આપી દઈશું એ બી રેખા. તો એ બિંદુમાંથી આપણે બે જ મૂળાક્ષરનો ઉપયોગ કર્યો, એ બી, એ સી, એ ડી. દરેકમાં એ કોમન છે અને બીજા બે, એટલે ટૂંકમાં બે મૂળાક્ષરનો ઉપયોગ કરી અને એનો ઉપયોગ કરીને ત્રણ આપણે રેખા દર્શાવી. એવી રીતે મિત્રો બીનો ઉપયોગ કરી અને આપણે ત્રણ રેખા દર્શાવી શકીએ. તો બીનો ઉપયોગ કરી અને આપણે ત્રણ રેખા કેવી રીતે દર્શાવી શકીએ? તો અહીંથી આપણે જોઈ શકશું કે બીસી અને બીડી બે રેખાઓ આપણે દર્શાવીશું. તો અહીં દર્શાવીશું બીસી બીડી. તો આપણે એને રેખાના ચિહ્ન વડે પણ દર્શાવી દઈશું. તો અહીંયા મિત્રો આપણે બે રેખાઓ દર્શાવી. કઈ કઈ? તો આ જે હતી બરાબર, એનું આ બિંદુ કહીએ બી, આ બિંદુ કહીએ આપણે ગમે તે એક સી બિંદુ. અહીંયા પણ આ બિંદુને આપણે બી કહીએ અને આ બિંદુને અહીંયા આપણે ડી કહીશું. તો અહીંયા બી થી અહીંયા બે પ્રકારની રેખાઓ બની. ઓકે, તો બીસી, આ ઉપરાંત બી થી બીજી પણ રેખા બને. જેમ જમણી બાજુ ખસે એમ ડાબી બાજુ ખસીએ તો આપણે ત્રીજી પણ રેખા બની શકે. કઈ બની શકે? તો અહીંયા બી થી એ સુધીની. ઓકે, તો આને પણ આપણે દર્શાવી શકીએ. તો આને આપણે તીર વડે દર્શાવી દઈશું રેખાને અને એના નામ પણ આપણે આપી દઈશું. તો આના નામ આપણે કયા આપીશું મિત્રો? તો અહીંયા બી છે, સોરી એ, અને અહીંયા બી, કારણ કે આપણે ડાબી બાજુ ખસ્યા. તો બીને અનુસંધાનમાં ત્રણ રેખાઓ બની, એને આધારે ત્રણ રેખાઓ બની, સીને આધારે પણ રેખાઓ ત્રણ બનશે. કેટલી બનશે? ત્રણ. તો સીને આધારે કઈ કઈ રેખાઓ મિત્રો અહીંયા બની શકશે? તો આપણે અહીંયા સી બિંદુ છે ત્યાંથી આ ડી એક, પછી કોઈ એવું કે સાહેબ આ સી બી પણ બની શકે અને કોઈ એમ કે સાહેબ આ સી એ પણ બની શકે.
तो अहीं मित्रों तमे जोई शको अहीं त्रण रेखाओ बनशे। आ जे छे ए सी आ सी डी छे ओके, आ सी बी थशे अने आ जे मित्रों छे ए सी थी ए सुधीनु माप छे। तो अहीं सी ने आधारे त्रण रेखाओ बनशे। तो आपणे एने दर्शाई दईशुं। तो अहीं मित्रों कोई बिंदु आपणे दर्शाई दीए रेखा उपरना बे बिंदुओ ओके, एना नाम पण आपणे आपी दीए। कया नाम मित्रों आपीशुं आपणे? तो अहीं आपणे कयुं छे सी थी शरूआत करी तो सीडी, तो आने आपी दईशुं सीडी। चलो आने सी बी, तो आने सी थी बी रेखाखंड, अने आने सी थी ए तो सी ए रेखाखंड। तो अहीं जोई शको छो ए मांथी त्रण रेखा बनी, बी मांथी त्रण रेखाओ बनी अने सी मांथी पण त्रण रेखाओ बनी। चलो हवे डी बिंदु छे, तो डी मांथी पण मित्रों आवी रीते रेखा बनी सके। तो आपणे विचारी शकशुं के साहेब आ सी डी बनशे, पछी फरीथी सी थी बी बने, एवी रीते सी थी शरूआत करी अने ए पण बने, तो अहींया त्रण रेखाओ बनशे। आ जे रेखा छे आ पण एक बीजी रेखा बनशे, आ पण एक त्रीजी रेखा बनशे। त्रण रेखाओ अहींया बने छे मित्रों। तो आपणे त्रणेने दर्शावी दईशुं। आना कोई बिंदु मित्रों आपणे आपी दईए, दाखला तरीके अहींया एक बिंदु छे, अहींया बीजो बिंदु छे, अहींया पण छे, अहीं पण छे, अहींया छे, अहींया छे। आना नाम आपणे जाणीए छीए कि आपणे कया नाम मित्रों आपीशुं आने। तो अहीं तमे जोई शको छो डी थी आ जे मोटी रेखा छे बराबर, ए डी थी ए छे, एटले आने आपणे डी कहीशुं अने आने आपणे ए कहीशुं। चलो आ बीजा नंबरनी जे छे ए डी थी बी सुधीनो अंतर हतो, तो आने आपणे डी कहीशुं, आने आपणे बी कहीशुं। चलो आ जे नानी छे तो सी डी हती, तो अहीं सी अने डी। तो अहीं मित्रों तमे जोई शको छो कि आपणने त्रण प्रकारनी आ रेखाओ आपणे बनावी। एक डी ने आधारे त्रण रेखाओ बनी ओके, पछी सी ने आधारे आपणे अहीं त्रण रेखाओ आवी बनावी सी ने आधारे, अने पछी बीजी कई आपणे बनावी मित्रों? तो अहीं ए ने आधारे बनावी अने आ बी ने आधारे बनावी ओके। तो हवे आपणे आ प्रश्ननो जवाब लखी शकीशुं। तो प्रश्ननो जवाब अहीं आपणे लखी दईशुं मित्रों। तो अहीं आपणे जे प्रश्न छे तो ए बिंदु ने आधारे केटली बनावी, तो ए बी ए सी अने ए डी, तो लखी दईशुं ए बी ए बी ए सी ए डी ओके। आपणे रेखा बनावी छे एटले रेखानो चिन्ह मूकी दईशुं ओके। चलो बीजा नंबरे जोईए आपणे, આપણે બી ને આધારે કયું બનાવી? તો બી ને આધારે અહીં ઉપર બી ડી બી સી અને બી એ, બી ડી બી સી બરાબર, અને આને બી એ કહી શકીએ મિત્રો બરાબર, એ બી પણ કહી શકાય અને બી એ પણ કહી શકાય। તો આપણે અહીંયા દર્શાવી દઈશું આ પણ રેખા છે એટલે રેખાનું ચિહ્ન આપણે મૂકી દઈશું ओके। चलो ए प्रमाणे सी बिंदु माटे, तो सी बिंदु माटे मित्रों अहीं तमे जोई शको सी डी सी बी अने सी ए, तो सी डी सी बी अने सी ए आने पण आपणे दर्शाई दईशुं। ओके चलो ए प्रमाणे डी बिंदु माटे, तो डी बिंदु माटे अहीं आ छेल्ला नंबरमां डी ए डी बी अने डी सी, डी ए डी बी अने डी सी अहीं त्रण रेखाओ डी ने आधारे पण बने छे। तो आपणे अहीं डी ने आधारे त्रण रेखाओ दर्शाई दईशुं ओके। तो अहीं तमे जोई शको छो, तो बे मूळाक्षरनो उपयोग करी एने आधारे त्रण
बी ने आधारित त्रण, सी ने आधारित त्रण, डी ने आधारित त्रण रेखाओ आपने मळे छे। ओके, तो आपणो अहींया प्रश्न पूरो थाय छे। आपने आ दाखलामां खबर पड़ी हशे। आभार आपनो।